છોટાઉદેપુરમાં છવાયો છે ધોધમાર વરસાદી માહોલ। બોડેલી તાલુકામાં વરસાદ વરસ્યો છે। ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળ્યો। વરસાદી માહોલથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે। ચાચક, ઢોકલિયા, માંકની અને કંકરોલિયા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે। વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશી જોવા મળી છે। ભારે ગરમી અને બફારા બાદ આ વરસાદ થતાં લોકોને પણ રાહત મળી છે। એક તરફ ખેડૂતો ખુશ છે, ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદી માહોલની શરૂઆત થઈ છે। છોટાઉદેપુરના આ દ્રશ્યો છે। બોડેલી તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે। ભારે પવન સાથે ગાજવીજ વરસાદ પડ્યો છે। છોટાઉદેપુરમાં અલગ અલગ પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે। બોડેલી તાલુકામાં પણ વરસાદ વરસ્યો છે। વરસાદી માહોલથી ખેડૂતોમાં ખુશી છે।